साबरकांठा जिल्लाना प्रातित तालुकाना सरपंच द्वारा 15मा नाणा पंचनी ग्रांटने लईने तथा ग्राम पंचायत हस्तक रहेली सत्ताओ ग्राम पंचायत हस्तक रहे तेवी मांग साथे तालुका विकास अधिकारीने आवेदन पत्र आप्यु हतु। સરકાર દ્વારા ગ્રામ વિકાસ માટે ફાળવવાની 15મા નાણાં પંચને 5 લાખ સુધીની ગ્રાન્ટ ગ્રામ પંચાયતના સરપંચોને આયોજન કરવાની સત્તામાં હોય જે સરકાર દ્વારા ગ્રામ પંચાયતના વહીવટમાં હસ્તક્ષેપ કરીને 15મા નાણાં પંચની ગ્રાન્ટમાં વિકાસના કામો કરવાની જવાબદારી એજન્સીઓને સોંપવાનું નક્કી કરેલ હોય, જે ગ્રામ પંચાયતના અધિકારો છીનવાતા હોય તેમજ મનરેગાના કામો પણ એજન્સીઓને કામ સોંપવામાં આવેલ છે તો સરકારને ગ્રાન્ટનો દુરુપયોગ થવાનો સંભવ હોય તેથી પ્રાંતિજ તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા તાલુકા પંચાયત ખાતે એકઠા થઈને પ્રાંતિજ તાલુકા પંચાયતના TDO નીતિનભાઈ ચૌધરીને આવેદનપત્ર આપી લેખિતમાં રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા માંગ નહીં સ્વીકારવામાં આવે તો સરપંચ એસોસિએશન દ્વારા આંદોલનની ચીમકીઓ પણ આપી હતી અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી કોઈ વર્ક ઓર્ડર ન કરવા પણ માંગણી કરી હતી। તો આ પ્રસંગે તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ રતુભાઈ ઝાલા, પુગલુ સરપંચ સામરભાઈ પટેલ, સાપણ સરપંચ ચંદુભાઈ રાવળ સહિતના સરપંચો એસોસિએશનના સભ્ય ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી। જીલ રાવળ, ZSTV પ્રાંતિજ। આજે સરપંચો દ્વારા પ્રાંતિજ તાલુકા પંચાયત સરપંચ દ્વારા 15મા નાણાં પંચનું ગ્રાન્ટની કામોની ફાળવણી એજન્સીઓ મારફતે આપવાનું સરકારશ્રીએ નક્કી કરેલ છે એનો અમારો સખ્ત વિરોધ છે। અમને ન્યાય નહીં મળે તો અમે સખ્ત ઉપવાસ ઉપર ઉતરીશું। કેટલા સરપંચો હાજર? 20-25 સરપંચો હાજર છે। પ્રાંતિજ તાલુકા પંચાયત પ્રાંતિજ સરપંચ એસોસિએશન દ્વારા આજે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે અને તે અમારી 15મા નાણાપંચની જે જોગવાઈઓ છે ને એ ગ્રામ પંચાયત સરપંચની સત્તાઓમાંથી દૂર કરી અને એ ડાયરેક્ટ એજન્સીઓ નક્કી કરવાની આવેલી છે। પણ અત્યાર સુધીના ઇતિહાસમાં 5 લાખ સુધીની મર્યાદા એમ કે ગ્રામ પંચાયતના સરપંચને સત્તાઓ આપેલી છે તો તે સત્તાઓ ચાલુ રહે એ માટેનું અમારું આજે અમે TDO સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે અને એમાં સરકાર અત્યાર સુધી પંચાયતી રાજ પ્રમાણે જે ચાલેલું છે એ પ્રમાણે ચાલ અને નીતિ નિયમો પ્રમાણે અમે અત્યાર સુધીના સરપંચોએ જે વર્ત્યા છે એ રીતના અમે વર્તીએ છીએ અને આજે અમે પ્રાંતિજ તાલુકાના તમામ સરપંચો હાજર રહીને આવેદનપત્ર આપીએ છીએ। માગણી નહીં પૂરી થાય તો અમે આગળના કાર્યક્રમો આપીશું। હું ઉપવાસ ઉપર બેસવાના કે એ બધા જે મારી સરપંચશ્રી અરે અમારા પ્રમુખશ્રી જે રીતના નક્કી કરશે અમારા એસોસિએશન પ્રમાણે એ રીતના અમે કાર્યક્રમો આપીશું। પ્રાંતિજ તાલુકા પંચાયતના સરપંચ એસોસિએશન દ્વારા આજે જે પ્રાંતિજ તાલુકા પંચાયતમાં જે 15મું નાણું પંચ જે કેન્દ્ર સરકાર સૂચવે છે એમાં સરકારશ્રીના નીતિ નિયમને અનુસંધાનમાં 5 લાખની ગ્રાન્ટ ગ્રામ પંચાયતના સરપંચોને સત્તા મળેલ છે। આજે ચર્ચા ચાલી કે ભાઈ આ એજન્સી મારફતે તાલુકા પંચાયતની ગ્રાન્ટ અને જિલ્લા પંચાયતની 15મા નાણાં પંચની જે ગ્રાન્ટ છે એ એજન્સીને આપી અમારા સરપંચ એસોસિએશનની અંદર આ વિરોધ સખત છે કે જે અમારો વિરોધ ને અમારો ન્યાય ન મળે ત્યાં સુધી કોઈ વર્ક ઓર્ડર કરવો નથી। જો વર્ક ઓર્ડર સરકાર દ્વારા કરવામાં આવશે તો અમારા સરપંચ એસોસિએશન દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે જે આ જે 5 લાખનો છે એ ચાલુ રહેવું જોઈએ અને ગ્રામ પંચાયત સતત કામ થવું જોઈએ। માનું તેડું આત્મીય આમંત્રણ શ્રી વહાણવટી તીર્થધામ વિકાસ સેવા ટ્રસ્ટ આયોજિત દિવ્ય વહાણવટી ધામમાં ભવ્યાતિભવ્ય નૂતન મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સર્વ ધર્મ પ્રેમી લોકોને જાહેર આમંત્રણ। પ્રારંભ વિક્રમ સંવત 2078 ચૈત્ર સુદ છઠ તારીખ 7/4/2022 ગુરુવાર પૂર્ણાહુતિ વિક્રમ સંવત 2078 ચૈત્ર સુદ 8 દુર્ગાષ્ટમી તારીખ 9/4/2022 શનિવાર। ઉત્તર ગુજરાતની પાવન ભૂમિ એવા રામપુરા ગામની પાવન ધરા પર બિરાજમાન અને કોટી કોટી ભક્તોની અસીમ શ્રદ્ધા ભક્તિની અખંડ જ્યોત સમા આદ્ય શક્તિ સ્વયં પ્રાગટ્ય ચૈતન્ય રાજરાજેશ્વરી શ્રી વહાણવટી માતાજીનું 400 વર્ષ પુરાણું ધામ આવેલ છે। માના ધામમાં ભવ્યાતિ ભવ્ય નૂતન મંદિરનું નિર્માણ
अश्वमेघ परिवार गांधीनगर द्वारा थयेल छे। माननीय सीम कृपा थी नव निर्मित मंदिर मां प्रधान देवी श्री वहाणवटी माताजी अने अन्य देवी देवताओं नी मूर्तिओना दिव्य प्राण प्रतिष्ठा महोत्सव नु आयोजन तारीख 7-8-9 एप्रिल 2022 ना रोज राखेल छे। नव निर्मित मंदिर वहाणवटी माताजी नी मूर्ति दाता तथा मुख्य यजमान श्री असौ कोकिला बेन बाबूबाई पटेल तथा बाबूबाई सोमाबाई पटेल हस्ते डॉक्टर परेशभाई पटेल शैलेशभाई पटेल परिवार अश्वमेघ परिवार पोगलू हाल गांधीनगर पावनकारी प्रथम दिवस चैत्र सुद छठ तारीख 7-4-2022 गुरुवार मंगल प्रारंभ सवारे 6:30 कलाके गणपति पूजन ग्रह शांति पुण्याहु वाचन मंडप मातृका पूजन मंडप प्रवेश अग्नि स्थापन साबित देव पूजन कुटीर होम सान्य पूजन आरती भजन संध्या। श्री वहाणवटी तीर्थधाम विकास सेवा ट्रस्ट आयोजित भव्याति भव्य प्राण प्रतिष्ठा महामहोत्सव तारीख 7-8-9 एप्रिल 2022 ना रोज नु आयोजन करेल छे। आजूबाजू 50 गामना लोको आ महोत्सवनो लाभ ले छे। अने आ महोत्सव में मुख्यमंत्री श्री अने गुजरात सरकार नु अर्धु कैबिनेट उपस्थित रहेवानी एक अपेक्षा छे। नाना नाना मंदिरमांथी आ मोटू एक धाम बनी रह्यु छे। मंगलकारी द्वितीय दिवस चैत्र सुद सातम तारीख 8-4-2022 शुक्रवार प्रांत पूजन सवारे 7 कलाके जड़ यात्रा नगर यात्रा जलाधिवास मूर्ति स्थापन शिखर स्थापन मंदिर वास्तु धान्याधिवास विविध वास शांति पौष्टिक होम सान्य पूजन थाल आरती भव्य लोक डायरो रात्रे 9 कलाके भव्य लोक डायरो तारीख 8-4-2022 शुक्रवार रात्रे 9-2 कलाके कलाकार राजबा गढ़वी। कल्याणकारी तृतीय दिवस चैत्र सुद आठम तारीख 9-4-2022 शनिवार प्रांत पूजन सवारे 7 कलाके मूर्ति प्राण प्रतिष्ठा स्थिरोभव होम स्थापित देव होम बलिदान क्षमा याचना विजय मुहूर्त मां 12:39 कलाक पूर्ण होती 2-14 कलाके महाआरती सांजे 4 कलाके महोत्सव संपन्न दर्शन महाप्रसाद सवारे 11-1 कलाक सुधी। વહાણવટી માતાજીના નવીન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી રામપુરા ગામ તાલુકો પ્રાંતિ જિલ્લા સાપુતારામાં ભવ્યતી ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 7-8-9 એપ્રિલના રોજ યોજાઈ રહ્યો છે। આ મંદિર 5 ઈંટોમાંથી શરૂઆત થઈ અને બહુ મોટું જ મંદિર બની રહ્યું છે। આ મંદિરનું નિર્માણ બાબુભાઈ એસ પટેલ અશ્વમેઘ પરિવારે કર્યું છે અને આ સુંદર કાર્યક્રમનું આયોજન 7-8-9 એપ્રિલે થઈ રહ્યું છે। આપ સર્વે ભક્તોને મારી નમ્ર વિનંતી છે, આપ બધા જ આ પ્રતિષ્ઠામાં ભાગ લેવા માટે અવશ્ય પધારશો। જય માતાજી। સન્માન કાર્યક્રમ તારીખ 9-4-2022 શનિવારે સવારે 9-12 કલાકે અતિથિ વિશેષશ્રીઓ આમંત્રિત મહેમાનો દાતાશ્રીઓ મુખ્ય અતિથિ વિશેષ સમારંભના અધ્યક્ષશ્રી
गुजरात राज्य मुख्यमंत्री श्री माननीय श्री भूपेन्द्र भाई पटेल, राज्यसभा सभ्य श्री केंद्रीय मंत्री श्री पशुपालन डेरी माननीय श्री पुरुषोत्तम जी रूपाला, गुजरात राज्य पूर्व नायब मुख्यमंत्री श्री माननीय श्री नितिन भाई पटेल, गुजरात राज्य कैबिनेट मंत्री श्री कृषि पशुपालन गौ संवर्धन मंत्री माननीय श्री राघवजी पटेल, गुजरात राज्य कैबिनेट मंत्री श्री आरोग्य परिवार कल्याण तबीबी शिक्षण माननीय श्री ऋषिकेश पटेल, गुजरात राज्य राज्य कक्षा ना मंत्री श्री अन्य नागरिक पुरवठो ने ग्राहक सुरक्षा नी बाबतो माननीय श्री गजेंद्र सिंह परमार, संसद सभ्य श्री साबरकांठा अरवली माननीय श्री दीप सिंह जी राठौड़, प्रमुख श्री उमिया माता जी उंजा, धारासभ्य श्री दसकोई माननीय श्री बाबूभाई जमनादास पटेल, साबरकांठा प्रमुख श्री भाजप माननीय श्री जेडी पटेल, हिम्मतनगर ना धारासभ्य श्री माननीय श्री राजेंद्र सिंह चावड़ा, ईडर ना धारासभ्य श्री माननीय श्री हितु कनोडिया, माननीय श्री बाबूभाई एस पटेल, प्रमुख श्री वहाणवटी तीर्थधाम विसे ट्रस्ट अश्वमेघ परिवार, प्रातिश तालुकाना रामपुर गाम एवा प्रजापति परिवार में डाह्या भाई प्रजापति ना परिवार में वडीलो वखत थी वर्षों पुराना 400 वर्ष जूनू आ मंदिर आवेलू छे। एक घर मंदिर हतुं, जेम चार ईटो मूकीने ज्यारे घरना सभ्यो एना माताजी ने पूजन विधि करता हता, एम करता करता माताजी ने वधु उपस्थित थता अने दर्शनार्थीओ दिवसे दिवसे ने एनी आस्थानुं स्थान वधी गयुं, अने एम करता करता एक मंदिरनुं निर्माण थयुं एमना हस्तके। અને ત્યાર પછી આ સ્થાના અનુસંધાન પ્રમાણે માનીય શ્રી બાબુભાઈ પટેલશ્રી એને અમને માનું ખૂબ પ્રેરણાથી અમને એક માને અનેરો લાભ આપ્યો, અને જ્યારે આ મંદિરનું નિર્માણ કરવા માટે ભવ્યથી અતિભવ્ય મંદિરનું નિર્માણ કર્યું, જ્યારે સાબરકોઠા આખું સમગ્ર 50-60 ગામ આવેલા છે એના હરિભક્તો ખૂબ મોટી સંખ્યાની અંદર દર્શને લાભ લેવા માટે ખૂબ અનેરો લાભ લઈ રહ્યા છે, અને આ મહોત્સવ નિમિત્તે 7-8-9-2022 ની અંદર અને આ મહોત્સવનો જાહેર આમંત્રણ આપીને સૌ હરિભક્તોને આનંદ થાય એવો મહોત્સવ છે, અને સૌ હરિભક્તો પધારશે એવા પરિવાર ડાહ્યાભાઈ પરિવારનો તમામ સભ્યો આપણને આમંત્રિત કર્યા છે, અને ગામના રામપુર ગામનો ખૂબ ભાવ અને ભક્તિથી અને ખભે ખભા મિલાવીને રામપુર ગામે રાત દિવસ કરીને આની અંદર જોડાયેલા છે સમગ્ર પ્રજાપતિ સમાજમાંથી આગેવાનો અને યુવાનો સ્વયં તરીકે સેવાઓ આપવા માટે અવિરત છેલ્લા એક મહિનાથી ખડે પગે રહીને આ મહોત્સવને ખૂબ સુંદર બનાવવા માટે ભવ્ય આનંદ સાથે બધા જોડાયેલા છે। જય માતાજી। મહાપ્રસાદ તારીખ 9-4-2022 શનિવાર બપોરે 11 કલાકે રાસ ગરબા, તારીખ 9-4-2022 શનિવાર રાત્રે 8:30 કલાકે લોક ગાયિકા હિરલ રાવલ, પ્રતિષ્ઠા મહોત્સવના ભોજન પ્રસાદીના પુણ્યશાળી દાતાશ્રીઓ, પાવનકારી મંગલકારી પ્રથમ દ્વિતીય દિવસ ભોજનના દાતા, તારીખ 7-8-4-2022 ગુરુવાર તથા શુક્રવાર શ્રી ઘનશ્યામભાઈ ભાઈલાલભાઈ સુથાર હિંમતનગર, કલ્યાણકારી તૃતીય દિવસ ભોજનના દાતા, તારીખ 9-4-2022 શનિવાર શ્રી સંજયભાઈ જીતેન્દ્રભાઈ જહા અમદાવાદ, પ્રેરક શ્રી ડાહ્યાભાઈ એસ પ્રજાપતિ, સેવક શ્રી વહાણવટી ધામ રામપુરા।
શ્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી, પૂજારી શ્રી વહાણવટી ધામ રામપુરા, નિમંત્રક શ્રી વહાણવટી તીર્થધામ વિકાસ સેવા ટ્રસ્ટ, અશ્વમેઘ પરિવાર તથા રામપુરા ગ્રામજનોને સર્વે ધર્મ પ્રેમી આત્મજનો, પાવન સ્થળ શ્રી વહાણવટી ધામ, મુપુ રામપુરા આમોદરા તાલુકો પ્રાંતિજ જિલ્લો સાબરકાંઠા, પિનકોડ નંબર 383210, પ્રાંતિજ તાલુકાના રામપુરા આમોદરા મુકામે વહાણવટી માતાજીની પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને મા વહાણવટીના પડચા અપરંપાર છે એવું કહેવાય છે કે જગડુશાનું વહાણ તાળ્યું ત્યારથી મૂળ તો હરસિદ્ધિ માતા કહેવાય છે પણ વહાણ તાર્યા પછી વહાણવટી કહેવાય છે અને આ વહાણવટી માતાનું એક મંદિર ગઢિયા મુકામે આવેલું છે કપડવંત તાલુકાની અંદર અને આ કોયલા ડુંગરવાળી માતા કહેવાય છે એની વીર વિક્રમ રાજાએ પણ પૂજા કરેલી છે આ ડાહ્યાભાઈ પ્રજાપતિના વડીલોએ આ માતાને મૂળ ખત્રી પરિવાર તરફથી પાસેથી લાવેલા છે અને જ્યારે ગામની અંદર લાવવાની થયેલી ત્યારે ગામના અલગ અલગ કોમના હતા કે ભાઈ આ માતા આપણે લાવ્યા છીએ પણ બેસાડવી કયો ત્યારે એવો પ્રશ્ન થયેલો કે ભાઈ આપણે ખીચડીવાળી માતાના સ્થળે બેસાડીએ અને ત્યારથી આ ખીચડીવાળી માતા તરીકે આ માતા ઓળખાય છે અને એની વાયકા છેક સુધી પહોંચેલી છે જુદા જુદા પ્રાંતમાંથી પ્રદેશમાંથી આજુબાજુના ગામ લોકો અને મોટાભાગના પ્રજાની માતાની અંદર આસ્થા રહેલી છે માતા આજે પણ આપણા કામ કરી બતાવે છે જગ જાહેર છે ડાયાભાઈને પણ આનો અનુભવ નાનપણની અંદર થઈ ગયેલો છે અને એમને પણ માતાજીએ જ બચાવેલા છે એટલે માતાજીના પડચા છે 7-8-9 તારીખે માતાજીની પ્રતિષ્ઠા થઈ રહી છે અને અશ્વમેઘ પરિવાર ગામ લોકો અને આજુબાજુની પ્રજા પણ તન મન ધનથી સહયોગ આપી રહી છે અને આ મંદિરની પૂર્ણાહુતિ થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સભ્યો પણ પધારવાના છે અને ગામ લોકો આ માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે આ બધી માતાજીની કૃપા સિવાય બીજું કંઈ જ નથી જય માતાજી શ્રી વહાણવટી માતાજી ધામ પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય તૈયારીઓ રામપુરા ગામ તાલુકા પ્રાંતિજ જિલ્લો સાબરકાંઠા થઈ રહી છે આ મંદિરની વાત કરીએ તો વર્ષો પહેલાં પ્રજાપતિ દાદા એક ખીજરાના ઝાડ નીચે દીવો કરી અને માતાજીની આરાધના કરતા હતા એ સમયે અમદાવાદના એક ખત્રી માલની હેરફેર કરવા માટે અહીંથી જતો હતો એ વખતે માતાજી અને આ ખત્રી સાથે મુલાકાત થઈ અને ત્યારબાદ એક દિવસ એવું બન્યું કે અહીંથી ગૌ ઉડારી અને ખત્રી અમદાવાદ લઈ જતો હતો એ વખતે આ પ્રજાપતિ દાદાએ એ ગૌ અહીંયા ઉતાર્યા હતા અને જ્યારે ખત્રીને ખબર પડી ગૌ અહીંયા કોણ ઉતારી માત્ર માત્ર પ્રજાપતિ દાદા જ ઉતારી શકે તેમ છે એ અહીંયા આવ્યો અને પછી આ ખીજરાના ઝાડ નીચે આમ તો ખીજડીવાળી માતા કહેવાય પણ એ વખતે ડાહ્યાભાઈ પ્રજાપતિ કે જ્યારે એ નાના હતા ત્યારે એ બીમાર પડ્યા અને બીમાર પડી અને ખૂબ જ દવાઓ કરી છતાં તે સાજા ન થયા અને ત્યારે માતાજી પોતાના શરીરમાં પ્રવેશ કરી અને જણાય કે હું વહાણવટી માતાજી ખીજડીવાળી મા તરીકે ઓળખાવું છું આજ પછી બધા જ દુઃખો હું તમામ લોકોને મુક્ત કરીશ અને જે મારી સેવા કરશે એ તમામને હું પડચા પૂરીશ એ પછી નાના મંદિરમાંથી આજ પ્રાંતિજ તાલુકાનું એવું કહેવાય કે આખા તાલુકાની આખા જિલ્લાનું સૌથી મોટું મંદિર જો કંઈ બની રહ્યું હોય તો રામપુરા ગામમાં બની ગયું છે એ સિવાય આજુબાજુના રાજ્યો જેવા કે રાજસ્થાન મહારાષ્ટ્ર અને પડોશી જે રાજ્યો છે એ રાજ્યોમાંથી પણ યાત્રિકો અહીંયા દર્શનાર્થે આવે છે આમ આ હરસિદ્ધિ માતા એટલે કૃષ્ણ ભગવાનની કુળદેવી કહેવાય અને એ જ હરસિદ્ધિ માતા જે વહાણવટી જગડુશાનું વાહન તાર્યું એ જ નામે વહાણવટી પાડવામાં આવ્યું છે આ અતિભવ્ય મંદિરમાં રાજ્યના મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીશ્રી આવવાના હોય ખૂબ જ ભવ્ય પ્રોગ્રામ થવાનો હોય આપ સર્વે તમામ જ્ઞાતિના તમામ ભક્તો મંદિરે આ યજ્ઞમાં ભાગ લેવા માટે પધારશો એવી હું પ્રજાપતિ પરિવાર એટલે કે વહાણવટી પરિવાર વતી આપ સૌને નમ્ર અરજ કરું છું અપીલ કરું છું કે આપ સર્વે આ પ્રસંગમાં પધારી અમારા પ્રસંગને દીપાવશો જય માતાજી
રસ સેન્ટર ધમાકેદાર ગરમીની સાથે સાથે અમો પ્રાંતિજ શહેરમાં શિવ પેલેસ રસ સેન્ટર શરૂ કરી દીધેલ છે। સુગરકેન પ્યોર હાઇજેનિક ઓર્ગેનિક તાજો અને શુદ્ધ શેરડીનો રસ માત્ર ને માત્ર શિવ પેલેસ રસ સેન્ટર ઉપર મળશે। સાબરકાંઠા જિલ્લામાં સૌપ્રથમ સુગરકેન હાઇજેનિક ઓર્ગેનિક શેરડીનો પ્યોર રસ પ્રાંતિજ શિવ પેલેસ ખાતે મળશે। હવે બરફથી છુટકારો અને બરફથી થતી બીમારીઓથી પણ છુટકારો। શેરડીનો તાજો અને હાઇજેનિક ઓર્ગેનિક શુદ્ધ રસ પીવો માત્ર ને માત્ર શિવ પેલેસ ખાતે। હાલ ચાલી રહેલી કોરોનાની મહામારીમાં હાઇજેનિક ઓર્ગેનિક સુગરકેન પ્યોર શેરડીનો તાજો રસ શરીર માટે ખૂબ જ છે લાભદાયક। સુગરકેન હાઇજેનિક ઓર્ગેનિક શેરડીનો રસ આપના અને આપના બાળકો પરિવારના સ્વાસ્થ્ય માટે હિતાવહ। શુભ પ્રસંગો માટે કેરીનો રસ, શેરડીનો રસ, શ્રીખંડ, મઠો, બાસુંદીના ઓર્ડર માટે સંપર્ક કરો શિવ પેલેસ રસ સેન્ટરનો। પ્રેમ અને વિશ્વાસનું અતૂટ બંધન શિવ પેલેસ રસ સેન્ટર। સ્થળ શિવ પેલેસ રસ સેન્ટર નિર્માણ કોમ્પ્લેક્સ એપ્રોચ રોડ HDFC બેંકની સામે પ્રાંતિજ જિલ્લો સાબરકાંઠા। અમારો કોન્ટેક્ટ નંબર છે 90163 52014।